કોઈ કુટુંબના રોહે માતાજી ઉભા રહી ગયા હોય, કોઈ ભુવાના રોહે માતાજી ઉભા રહી ગયા હોય, રાવણ દેવ નો દીકરો નાભી કમળ નો અવાજ કરે ને ભલા માણસ જો પતાળ ની માઇલ પછી જાગીને જવાબ ન દે ને તેની તો મારી કોસની દેવ મારી મેયાનડી નો હોય ભાઈ, મારી મેયાનડી નો હોય ભાઈ. રાવણ દેવ નો દીકરો તારિકા નો અવાજ કરે ને જ્યાં જ્યાં મારી મેયાનડી ના ભુવા બેઠા હોય, ભલે છે શેડા બેઠા હોય ને ભેખ નો દીકરો એકવાર તારિકા નો અવાજ કરે, નાભી કમળ નો અવાજ કરે ને જો મેયાનડી રાવણ દેવ ના દીકરા ને ખમા કેવા આવે નહીં ને જેથી મેયાનડી ને જેમ વેસી નાખી હોય તો ન આવે બાપ. મોટી મોટી દાઢીઓ વધારે માતાજીના ભુવા નો થઈ જવાય, મોટી મોટી માળા ઉકેને માતાજીના ભુવા નો થઈ જાય. માતા વિશે તો બાંધુ વેણ બોલે રૂવારે સરી જાય અને માતાના ભુવા કહેવાય. એના વડવાની કમાણીની માલિકમાં ખોટ પડી ગઈ હોય તો આજે ન આવે. 5 પશ્ચિમી પસા હો હા તો માતાની ગીરાઓ મૂકી દીધી હોય તો ન આવે. એના વડવા નનામીની માઇકમાં બાંધીને વયા ગયા હોય તો ન આવે. હજી દેખનો દીકરો યાદ કરે ને આવે નહીં ને તેથી તો મારી કુરા કન્યાની કાળી નાગડી ન હોય. ભલે ઠીક શેડે બેઠા હોય માતાજીના ભુવા ન હોય પણ એક હૃદયની માઇકમાં મારી મેલડીના નામનો ભરોસો પડ્યો હોય અને જો અહીં આવીને ખમા કેવા ન આવે ને તેથી તો એના કુળની માઇનમાં ભૂત રમી ગયા હોય બાપ. મારી દેવી પૂજકના ડંગડાની દેવી ભલા બાપ, મેં કીધું ને કે ભલે માતાજીના ભુવા ન હોય પણ હૃદયની માઇલમાં એક નાનો ભરોસો પડ્યો હોય માતાના નામનો. અને જો અહીંયા આવીને ખમા ન કરે એના વડવાઈ વેસી નાખી હોય તો ન આવે. બાકી જો અહીંયા ભેખના દીકરાને ખમા કેવા ન આવે ને તેથી મેળડી નહીં કોક નાકડી રમી ગઈ હોય બાપ. કુળની માઇલમાં મેલડી નો હોય, મોહાળની માઇલમાં ન હોય પણ ખાલી હૃદયની માઇલમાં એક ભરોસો પડ્યો હોય તો અહીં ખમા કેવા આવે નહીં ને તેથી તો મારી કળયુગનો રાજા મેલડી નો હોય બાપ, રાજા મેલડી નો હોય. મા કોઈ ચામુંડ ના ભુવા હોય, કોઈ મારી ખોડિયાર ના ભુવા હોય, કોઈ મારી વાઢાળી બૂટ ના ભુવા હોય
એને તો નહીં પણ એના વડવાએ જો 5 આંગળીનો હવન હોમ કરીને માતાને જમાડી હોય તો અહીંયા આવે. બાકી મેં કીધું ને નનામીના બંધની માઇલ પર બાંધીને વહી ગયા હોય તો ન આવે. મુઠી બાજરા હાટુ 5-25 હાટુ માતાને મૂકી દીધી હોય તો ન આવે. બાકી ભેખનો દીકરો યાદ કરે. પાંચસો આ માંડવાની માઇલ પર ખમા કેવા આવે નહીં ને તેથી તો મારી ચામુંડા મારી ખોડિયાર ન હોય. ખોડિયાર ન હોય. નાંગરી બને નાબા પગે રખ દે અને જો જમણો ઉપરવા દે તેથી તો મારી ખાંભાના શોખમાં